જય સ્વામિનારાયણ ભક્તો, કેમ છો હરિભક્તો? બધા મજામાં છો ને? આશા કરું છું કે બધા હરિભક્તો મજામાં હશો. તો ભક્તો, ધનુર્માસ શરૂ થઈ ગયો છે અને ધનુર્માસમાં બધાય હરિભક્તો સવારમાં ધૂનમાં તો જાતા જ હશો. તો બહુ જ આનંદ આવે છે કે ભગવાન ભણવા જતા હોય છે ત્યારે સવારમાં આપણે બધા ધૂન કરવા જતા હોય છે. તો સવારમાં 5 વાગ્યાથી માંડીને 6 વાગ્યા સુધીની ધૂન હોય છે, 1 કલાકની. તો બહુ આનંદ આવે છે. તો બધા હરિભક્તો જાજો ધૂનમાં અને ખૂબ મજા અને આનંદ માનજો, બરાબર. તો ભક્તો, આજ આપણે વિડીયો લઈને આવી ગયા છે. તો ઘનશ્યામ મહારાજની મોટી મૂર્તિ છે આપણી પાસે, ઘનશ્યામ મહારાજની. તો એમની આપણે ધોતી બનાવીશું, બરાબર. તો શિયાળો છે તો આપણે વિન્ટરમાં આપણે વેલ્વેટનું કાપડ લીધું છે અને વેલ્વેટના કાપડમાં જ આપણે બનાવીએ છીએ, કેમ કે એમને ઠંડી ના લાગે એટલે આપણે આ કાપડનો યુઝ કરીશું, બરાબર. તો આપણે આ વેલ્વેટના કાપડમાં બનાવીશું. અને ઘણા હરિભક્તો કોમેન્ટમાં કહે છે કે ઘનશ્યામ મહારાજની કૃષ્ણ ધોતી બનાવતા બતાવો. તો એમને મેં રિપ્લાય આપી છે કે મેં તમને નંબર આપ્યો છે, બરાબર, વોટ્સઅપ નંબર. તો તમને જેવી ધોતી બનાવતા શીખવું હોય તો મને એમાં ફોટો ક્લિક કરી મોકલજો વોટ્સએપ નંબરમાં. તો હું તમને એ રીતની ધોતી બનાવતા પણ જરૂરથી બતાવીશ. તો ફક્ત આજ આપણે આ એક ધોતી બનાવીએ છીએ, બરાબર. તો આ કાપડ લીધું છે મેં વેલ્વેટનું. તો વેલ્વેટનું કાપડ લીધું છે અને આપણે એનું કટિંગ કરશું. અને ભક્તો, અમુક હરિભક્તોએ એ પણ કોમેન્ટ કરી છે કે જે કાર્ડબોર્ડ આવે છે એ ક્યાં મળે છે. તો કાર્ડબોર્ડમાં એ છે ને, તમને કોઈ પણ સ્ટેશનરીની દુકાન હોય જ્યાં નોટબુક કે પેન્સિલ કે એવું બધું મળતું હોય ત્યાં તમને જરૂરથી મળી રહેશે. અને તમારે જે ગ્લુગનની જે સ્ટીકો આવશે તો એ પણ અહીંયાથી મળી રહેશે તમને. એ પણ તમને ત્યાંથી જરૂરથી મળી જશે. તો જો આપણે આવી રીતના કાપડ લઈશું. આપણે આવી રીતના ચોરસ કાપડ લઈશું, બરાબર. આ ચોરસ કાપડ લઈશું. અને આ જે અસ્તર છે, આપણે અસ્તર તો હરિભક્તો બધામાં મૂકવાનું જ હોય છે, કેમ કે અસ્તર મૂકીએ ને તો જ એ સારું રહે. તો જો મેં આ અસ્તર મૂક્યું છે અને એને હું તમને લંબાઈ ચોડાઈ પણ હું તમને બતાવી દઉં કે જો આ મેં છે ને ચારે બાજુ મેં 15.5 ઇંચ રાખ્યું છે. આમ આડું પણ 15.5 ઇંચ અને આમ ઊભું પણ એટલું જ તે 15.5 ઇંચ, બરાબર. તો આપણે 15.5 ઇંચ જેટલું આપણે આ કટિંગ કરવાનું છે. અને અમુક ધોતીમાં મેં થોડુંક વધારે રાખ્યું હોય તો એમાં ચપટા વધારે આવતા હોય છે, અને આ ધોતીમાં આપણે એ પ્રમાણે લેવાનો છે, બરાબર. તો બધી અલગ અલગ રીતની ધોતી હોય એ પ્રમાણે આપણે લંબાઈ રાખવાની છે, બરાબર. તો આ મેં અસ્તર પણ લીધું છે અને હું એને કટિંગ કરી દઉં છું, બરાબર, ફરતું. પછી હું તમને બતાવી દઉં. તો ચાલો, આપણે આવી રીતના ચોરસ બંને કાપી લીધા છે. તો હવે છે ને આને આપણે અહીંથી રાઉન્ડમાં થોડુંક કાપીશું, બરાબર. તો આપણે આ 1 ઇંચ જેટલો અહીંયાથી 1.5 ઇંચ જેટલો આ રાઉન્ડ શેપમાં આપણે થોડુંક લઈ લઈશું. આપણે આ રાઉન્ડમાં થોડુંક લઈ લઈશું, બરાબર. આપણે રાઉન્ડમાં પણ હવે છે ને, હવે આવી રીતના અસ્તર સાથે આપણે આ રાઉન્ડમાં જોઈન્ટ કરી લઈશું.
આવી રીતના એક એક ભાગ આવી રીતના છે ને અસ્તર સાથે આપણે જોઈન્ટ કરી લઈશું. આપણે આવી રીતના રાખીને આ ગોળ રાઉન્ડમાં સિલાઈ મારી દઈશું. સિલાઈ મારીને એને આપણે પલટાઈને પછી આ બીજી સિલાઈ આપણે સિલાઈ મારીને અને પલટાઈ દેવાનું છે. પછી અસ્તર નીચે આવી જાય એટલે આપણે આવી રીતના બીજી ઉપરથી સિલાઈ મારી દઈશું. બરાબર, તો આપણે આટલું કરી દઈએ અને પછી હું તમને બતાવું. તો આપણે આવી રીતના રાખવાનું છે કાપડ. આ નીચે સીધું રાખવાનો ભાગ, ઉપર અસ્તર રાખવાનું છે. અને જે આ ગોળ કટિંગ કરેલું છે ને મેં, તો આપણે ગોળાકારમાં અહીંયાથી સિલાઈ લઈશું. અહીંયા સુધી આ ગોળાકારમાં સિલાઈ લઈ લઈશું. બરાબર, અને હું તમને સિલાઈ લગાવીને હું તમને બતાવું. પછી આપણે છે ને પલટાઈ દેવાનું છે એને. જો ભક્તો આવી રીતના સિલાઈ લગાવી દીધી છે. અને હવે છે ને આને આપણે નાના નાના કટ લગાવી દઈશું. આપણે સિલાઈની અંદર જ રાખવાના છે. અને થોડુંક વધારે એક્સ્ટ્રા હોય તો આપણે કટિંગ કરી લઈશું. બરાબર, વધારાનું કાપી દેવાનું છે અને નાના નાના કટ લગાવી દઈશું. અહીંયા આપણે બિલકુલ સિલાઈની અંદર જ કટ લગાવવાના છે કે જેથી ફિનિશિંગ સરસ આવે આની. હવે આને છે ને આપણે આવી રીતના પલટાઈ દઈશું. આને પલટાઈને એકદમ સરસ રીતે જો અને આપણે પલટાઈ દીધું છે. આને પલટાઈ અને આના ઉપર છે ને આપણે લેસ લગાવીશું. તો લેસ ક્યાં લગાવવાની છે? આપણે અહીંયા ગોળાકાર છે ને ત્યાં જ આપણે લેસ લગાવીશું. એક હું આવી પટ્ટી છે તો એ પટ્ટી પહેલાં હું લગાવી દઈશ. અને આવી રીતના ફરતી લગાવવાની છે આપણે. બરાબર, કેમ કે આવી રીતના એકદમ બિલકુલ ફરતી આવી રીતના ફરતી લેસ લગાવીશું. પછી એના ઉપર પણ આપણે બીજી લેયર કરશું આવી રીતના. પછી આપણે બીજી એક દોરી છે એ પણ હું એના ઉપર એવી રીતના ફરતી એડ કરી દઈશ. બરાબર, પછી ત્રીજી લેયર એક એડ કરી દઈશું. આપણે 3 લેયર આપણે આમાં કરી દઈશું આવી રીતના. તો હું તમને આ લેસ લગાવીને હું તમને બતાવું છું. તો ભક્તો મેં છે ને આ પટ્ટી લગાવી છે, આ લેસ પટ્ટી. તો હું તમને બતાવું. જો આવી રીતના મેં જે સર્કલ હતું એમાં મેં પટ્ટી લગાવી દીધી છે. બરાબર, લેસ. તો જો આવી રીતના આપણું સર્કલ આ ગોળ હતું એ આવી રીતના દેખાશે. 2 લેયર કરી છે. બરાબર, આમાં તો આપણે સામેનો ભાગ પણ એવી રીતના જ રેડી કર્યો છે. બીજો ભાગ પણ આપણે એવી રીતના રેડી કર્યો છે. બરાબર, તો હવે છે ને હવે આપણે શું કરશું કે જો આવી રીતનો આપણો ભાગ છે. બરાબર, તો આ બાજુનો પણ આવી રીતનો છે. તો આ જે પટ્ટી લેસ પટ્ટી છે ને આપણી નીચેની સાઈડમાં આવશે. તો આપણે છે ને આ ભાગ અને આ ભાગ આવી રીતના જોઈન્ટ કરવાનો છે. અહીંયાથી આપણે એક સિલાઈ લગાવી દઈશું. અહીંયાથી થોડોક આવી રીતના ઉપરથી જોઈન્ટ કરીને અહીંયા સિલાઈ લગાવીશું. બરાબર, અહીંયા સુધીની આપણે સિલાઈ લગાવવાની છે. જે અહીંયાથી 5 ઇંચ આવશે, 5 ઇંચ સુધી અહીંયા સિલાઈ લગાવીશું. પછી સિલાઈ લગાવીને આપણે પછી છે ને આપણે અહીંથી ચપટા લઈશું. જો આવી રીતના આ બાજુના ચપટા આ બાજુ સાઈડમાં લેશું આવી રીતના. બરાબર, અને આ બાજુના ચપટા છે ને આ પહેલાં આપણે અહીંયાથી આગળની સાઈડમાં ચપટા લઈશું. અને પાછળની સાઈડના ચપટા આપણે થોડા વચમાં સેન્ટર આવે પછી આપણે આ બાજુની સાઈડ પાછળની સાઈડમાં આપણે ચપટા લઈશું. તો એવી રીતે આપણે ચપટા લેતા આપણે જે છે ને આ ભાગ આવી રીતના રેડી થશે. બરાબર, અને આવી રીતના આવી રહેશે ચપટામાં. અને આ ભાગ છે ને આપણે 7 ઇંચનો રાખવાનો છે. બરાબર, આ ભાગ આપણે આટલો 7 ઇંચનો રાખવાનો છે.
એક ભાગ 7 ઇંચનો રાખવાનો છે, બરાબર. અને લંબાઈમાં હું પણ તમને બતાવી દઈશ. એટલે આવી રીતના આપણે ચપટા લગાવીને તૈયાર કરી લઈએ છીએ. પછી આપણે આની સાથે નેફો એડ કરીશું. તો જુઓ ભક્તો, મેં આ રીતના ચપટા લઈ લીધા છે અને બંને સાઈડના ચપટા મેં લઈ લીધા છે, બરાબર. હવે આ રીતના આપણા આ જે ભાગ છે આવી રીતના આપણા કમ્પ્લીટ થઈ ગયા છે બંને બાજુ. હવે આની ઉપર આપણે આને મૂકીને અહીંયા 5 ઇંચ એટલે આપણે સિલાઈ લગાવવાની છે, 5 ઇંચ એટલે, બરાબર. તો પછી આપણે જે આગળનો જે ભાગ આવે છે એનો પણ આપણે આ રેડી કર્યો છે એક ફોર્મ. તો એનું હું તમને માપ સાઈઝ બતાવી દઉં. લંબાઈ રાખી છે મેં 10.5 ઇંચ, લંબાઈ 10.5 ઇંચ રાખી છે અને એને આવી રીતના રાખીને કટ કરી લીધું છે, બરાબર. તો એને આપણે આ બીજા કલરમાં જે બીજું કાપડ છે વેલ્વેટનું, તો એની અંદર આપણે એડ કરીશું, બરાબર. કેમ કે આપણે કલરનો કોમ્બિનેશન કરીએ છીએ અલગ અલગ, તો સારું લાગે છે, ડ્રેસનો લુક બહુ સરસ આવે છે. અને આપણે એક જ કલરમાં બનાવીએ તો એટલો બધો ઉઠાવ નથી આવતો. એટલે આપણે કલરનું કોમ્બિનેશન તો કરવું જ જોઈએ. કેમ કે આ કલરમાં હું પછી ઉપરનું જે કોટી બનાવીશ તો એ આ કેસરી કલરમાં બનાવીશ, બરાબર. તો એનો લુક બહુ સરસ આવશે. તો આને છે ને આપણે શું કરવાનું છે ખબર છે? પલટાઈ દેવાનું છે. આને અહીંથી હું સિલાઈ લગાવી દઈશ. સિલાઈ લગાવીને અને આને છે ને પલટાઈ દઈશ. પલટાઈને અને પછી એના ઉપર છે ને હું લેસ આવી રીતના લગાવી દઈશ ફરતી. તો આવી રીતના આપણે સીધું કાપડ રાખવાનું છે અને અંદરની સાઈડથી આપણે એને સિલાઈ લગાવીશું અને સિલાઈ લગાવીને પલટાવવાનું છે આપણે, બરાબર. તો જો ભક્તો, મેં આ આગળનો ભાગ જે આપણે બનાવ્યો હતો એ લગાવી દીધો છે અને આ નેફો પણ આપણે એની સાથે અટેચ કરશું, બરાબર. તો નેફો મેં લીધો છે, હું તમને બતાવું કે નેફાનું કાપડ લીધું છે મેં 3 ઇંચ જેવું લીધું છે અને લંબાઈમાં લીધું છે આપણે 13.5 ઇંચ. કેમ કે આપણા ઘનશ્યામ મહારાજની કમર 13 ઇંચ છે ને, એટલે આપણે 13.5 ઇંચ લઈશું. કેમ કે આ સાઈડમાં આપણે ફોલ્ડ કરવાનું છે એટલે, બરાબર. હવે મેં પાછળની સાઈડમાંથી લગાવ્યું છે, બરાબર. હવે એના ઉપરની સાઈડમાં આવી રીતે રાખીને આપણે એને લગાવી દેવાનો છે નેફો. આમ રાખીને પછી આવી રીતના ફોલ્ડ કરીને આગળની સાઈડમાં નેફો એડ કરી દઈશું, બરાબર. તો આવી રીતના આપણે નેફો લગાવતા જઈશું આવી રીતના. પછી આપણે એને વેલક્રો લગાવી દેવાના છે. તો ભક્તો, ખૂબ જ સરસ ધોતી આપણી બનીને રેડી થાય છે. અને તમારે જો નાના એવા લાલજી મહારાજના વાઘા જોવા હોય છે, અમુક લોકો કહેતા હોય છે, એમના ઘણા ભગવાનના નામ હોય છે, તો અમુક લડ્ડુ ગોપાલ પણ કહેતા હોય છે. તો એમના વાઘા તમારે જોવા હોય તો પણ તમે મને કોમેન્ટમાં જણાવી શકો છો. તો આપણે એ પણ વાઘા આપણે બનાવીશું. અને જે મોટા જે રાધા કૃષ્ણ હોય છે તો એમના પણ જોવા હોય તો એ પણ તમે મને કોમેન્ટમાં જણાવજો. એટલે આપણે એમના પણ આપણે વાઘા બનાવીશું. જે અષ્ટધાતુના જે આવે છે રાધા કૃષ્ણ, તો એ કોઈના ઘરે હોય તો તમારે એમના વાઘા પણ જોવા હોય તો કોમેન્ટમાં જણાવજો. તો જુઓ ભક્તો, આપણી ખૂબ જ સરસ નેફો લાગી ગયો છે અને બહુ જ સુંદર આપણી ધોતી બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે. તો આમાં જો આગલી જે મેં ધોતી બનાવી છે તો એમાં આપણે અહીંયા ખૂણા નીકળે છે
અને આપણે આ ગોળાકારમાં બનાવીએ અને આમાં ખૂણા બિલકુલ નથી, બરાબર. એટલે જો આવી સુંદર આપણી ધોતી બનીને કમ્પ્લીટ થઈ છે. તો આને પાછળ આપણે વેલક્રો લગાવી દઈશું એટલે ખૂબ જ સરસ લુક આવશે, બરાબર. તો ઘનશ્યામ મહારાજને પણ બહુ જ સરસ લાગશે. તો જો તમને વિડીયો પસંદ આવ્યો હોય ધોતીનો, તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં જય સ્વામિનારાયણ જરૂરથી બોલજો. તો પછી આપણે ફરી મળીશું એક નવા વિડીયો સાથે. તો બધા જ હરિભક્તોને જય સ્વામિનારાયણ.